वेलकम। जयश्री मैडम है कॉमर्स कॉलेज MGNCRE कॉमर्स एंड BBA कॉलेज मनीषा मैडम है अमे बने हमारी साथ BBA ना चौधरी साहब है और आ બધા 10 BBA ના સ્ટુડન્ટ્સ। गुड मॉर्निंग। On behalf of our Gaushala, that is called Amrutagir Gaushala. Prior to that, it was Amrutagir Gaushala. We have merged. Our Gaushala previously name was MGNCRE Gaushala. We have merged along with Amruta, and we have taken trademark named as a Avantagir Gaushala. Please be seated. नमस्ते, હું અવની નિરંજની ફ્રોમ MGNCRE ડિપાર્ટમેન્ટ ઓફ હાયર એજ્યુકેશન ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા માંથી મારી સાથે અત્યારે છે JJCET કોમર્સ એન્ડ BBA કોલેજના જૂનાગઢના પ્રિન્સિપલ મેડમ કે જેમનું નેમ છે જયશ્રીબેન ઓડેદરા અને અમારી સાથે છે મિસ્ટર નિલેશ સર કે જેમની અત્યારે જે જગ્યાએ અમે છીએ એમની ગૌશાળા છે અને અમે લોકો અત્યારે એક રૂરલ એન્ટરપ્રિનરશિપ વિશે સ્ટુડન્ટ્સને માહિતી આપવા માટે અને રૂરલ એન્ટરપ્રિનરના ઇન્ટરવ્યુ માટે અહીંયા આવેલા છે। તો હું મિસ્ટર નિલેશ સરને રિક્વેસ્ટ કરીશ કે એ એમની આ ગૌશાળા વિશે અમને થોડી ઘણી માહિતી અત્યારે પ્રોવાઈડ કરે। Very warm welcome, as I've told previously, to respected ma'am and other dignitaries. Let me introduce myself. Myself Nilesh Pawar. As far as the background is concerned, I am also MBA Finance. Major was Finance and minor was Marketing. Proud to that, I was at Ahmedabad for 22 years. Okay, I was in IFCO Fertilizer. My last role was stated. After that, due to COVID, we have left Ahmedabad and just settled down in Junagadh. And as far as our Gaushala is concerned, we have basically 65 cows right now, and all are gir cows. Though there are many symptoms, there are many priorities that I can say, but as far as the public or educated person is concerned, they are more aware now, particular for gir cows. जैसे पहले क्या था कि भाई चलो गाय पालते थे कि भाई बफेलोस पालते थे, उनका मोटिव यही था कि भाई मिल्क सेल करना, कि फिर बेच देना, वही था। और ट्रेडिशन में आप देखें तो वही चलता है। बट नाउ काफी सारे ऐसे आप देखेंगे, नॉट इन गुजरात, इफ यू टॉक अबाउट रेस्ट पार्ट ऑफ इंडिया ऑल्सो,
तो काफी सारे ऐसे लोग हैं जो एजुकेटेड होने के बावजूद भी इस फील्ड में आए हैं, उसमें अवेयरनेस क्रिएट की है। अपार्ट फ्रॉम दैट, नॉट ओनली मिल्क और घी, जो उनकी अदर दैट आई कैन से कि उनका बेस्ट है, तो वो बेस्ट को हम लोग कैसे बेस्ट बनाए। ठीक है, आज तक क्या होता था कि भाई चलो उनका जो भी मल या मूत्र है, वी जस्ट थ्रो आउट इन वेस्ट। व्हाट वी आर डूइंग, हम लोग उनका जो भी छाण बोलते हैं गुजरात में उसको, उनका वेस्ट है कि भाई चलो, या उनका गौमूत्र है, तो हम उनको पूजा विधि में भी लेते हैं। अपार्ट फ्रॉम दैट, उसका गौमूत्र का which is very beneficial to our human body also. Just take 1 chammach on everyday basis, you will feel the magic, honestly. Okay. And waste की अगर हम बात करें तो we are using their waste in our agriculture land. Okay, we are doing what I can say, natural farming. We are not using any kind of fertilizer and all. Okay. Apart from that, अगर हम बात करें गिर गांव मिल्क की, okay, this is the only one cow that I can say with 100% true and with all certificate also, is only cow is providing A2 milk, not only in India but in entire world. And other thing is that A2 milk digest होने में it will take only 2 hours. Comfortable now? Yes, sir. મજા આવી? બરાબર છે. Are you able to identify who is called Gir cow now? Yes, sir. How many identification are there as far as the Gir cow is concerned? First of all is khund and khund. Right, one. Second Yes. પૂંછ થી ખબર પડે. Yes. ગળાનો બરાબર છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, આ કોઈ વસ્તુમાં ના ખ્યાલ આવે ને તો ઇટ્સ અ મેટર ઓફ ફિલિંગ. બરાબર છે કે સામે આવે એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ ગીર કાઉ, ધેટ ઇઝ કોલ્ડ ગીર કાઉ, કે આ દેશી છે કે આ જર્સી છે કે ચેપ ક્રોસ છે કે પોંગલ છે, વોટેવર. કારણ કે તમારો તો એટલો સબ્જેક્ટ નથી, એટલે વી આર ફોકસિંગ ઓન પર્ટિક્યુલર ફોર ગીર કાઉ ઓનલી. ફિઝિકલ ફીચર્સ ચેક કરવા પડે, ફિલિંગ તો હજી ના આવે. હા, એ ટાઈપનું એનું અલગ, ટૂંકમાં એનો શેડો જે છે ને અલગ ટાઈપનો. બરાબર છે. અત્યારે આપણે બ્રાઝિલની વાત કરીએ તો બ્રાઝિલ ઇઝ નંબર 1 ઇન ટર્મ્સ ઓફ મિલ્ક પ્રોડક્શન. બરાબર. ડુ યુ નો હાઉ મેની કાઉસ આર ધેર ઓવર ધેર? બરાબર. દે આર ઓલ હેવિંગ ગીર કાઉસ, ફોર યોર બ્રાન્ડ ઇન્ફોર્મેશન. એ ફર્સ્ટ કન્ટ્રી છે કે જેને વધારેમાં વધારે ગીર ગાયો અહીંયાથી એક્સપોર્ટ કરી અને પોતાની પાસે રાખી. આપણા કરતા પણ પહેલા ઈ જાગૃત. બરાબર છે. આપણી બ્રીડ ગીર છે, આપણી બ્રીડ છે, આપણી શૌર્યતાની નિશાની છે. છતાં આપણા માટે શરમજનક બાબત એ છે કે આપણે એનું પ્રિઝર્વેશન નથી કરતા, કાળજી નથી કરતા. વી આર નોટ ટેકિંગ એની કેર. પ્લસ પૈસા મળે તો વેચી નાખે. બ્રાઝિલ પીપલે આ જ કર્યું છે, ભેગું જ કરવાનું કામ કર્યું. અને since long time હવે અત્યારે આપણે ઓર્ગેનિક they are having 40 lakh cow. કેટલી? 40 લાખ ગીર ગાયો છે. and do you know the highest milk production? એક ગીર ગાયનું આમ આપણી અંદાજા પ્રમાણે કેટલું હોવું જોઈએ મિલ્ક પ્રોડક્શન પર ડે? 20 liters. 40 લીટર સુધી આપે છે. એનું 70-80 લીટર્સ છે પર ડે.
એક જ ગાઉની વાત કરું છું. આઈ એમ ટોકિંગ અબાઉટ વન કાઉ ઓનલી. ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે દે આર ટેકિંગ કેર, બરાબર છે. એમના રૂટીન છે એમાં એ લોકો કેર કરે છે. અપાર્ટ ફ્રોમ રૂટીન એને શું વસ્તુની જરૂરિયાત છે. જનરલી આપણે અહીંયા શું ટ્રેડિશન છે કે ભાઈ ગાયને નાખી દો, ખાઈ લેશે, પેટ ભરી લેશે. પણ હું આપણું ને એનું બંનેનું એક્ઝામ્પલ આપું, બરાબર છે. તમને સબ્જી રોટી સવારના આપે, તમને સબ્જી રોટી બપોરે આપે, તમને સબ્જી રોટી રાત્રે આપે, કેટલા દિવસ ખાઈ શકીએ આપણે? અત્યારે તો એક દિવસમાં નથી ભાવતું ને, રાતે બી બીજું જોઈએ છે. આપણે સેટરડે સન્ડે બારે જઈએ ને કે ભાઈ ચાલો મારે બારે જવું છે, થોડું ચેન્જ જવું, ભાજી પાઉં ખાવું છે કે પંજાબી ખાવું, ચાઇનીઝ ખાવું, બરાબર છે. સેમ કેસ ઇઝ એપ્લિકેબલ ટુ કાઉ ઓલ્સો, બરાબર છે. એને આપણામાં જે ફિલિંગ છે એ એનામાં છે. એમના જે રૂટીન જોતું હોય, આપણને જે રીતે રિક્વાયરમેન્ટ હોય એ લોકોને બી રૂટીનની રિક્વાયરમેન્ટ હોય છે. દિવસમાં કેટલો ટાઈમ ફૂડ આપવામાં આવે? બેઝિકલી જો આમ જોઈએ ને તો નોર્મલ હેલ્ધી કાઉ હોય ને નીડ્સ 30 kg પર ડે, હેલ્ધી કાઉ. પછી એ ડિપેન્ડ કરે છે કે એનું બોડી સ્ટ્રક્ચર કેવું છે, જેસ્ચર કેવું છે, બરાબર છે. પણ નોર્મલ હેલ્ધી કાઉ માટે ઇટ નીડ્સ 30 kg પર ડે. આ ગ્રીન પેલું જ આપવામાં આવે ને ના, કે એમાં ગોળ ને કપાસ? મેં એ જ વાત કરી કે ના, કપાસ નથી આપતા. એનું રીઝન એ છે કે બીટી કોટન છે ને વન કાઇન્ડ ઓફ પોઈઝન છે, એ નથી આપતા. અચ્છા, બરાબર છે. સૌથી વધારે જે કેમિકલ યુઝ થતા હોય ને અત્યારે ફાર્મિંગમાં તો એ બે જ વસ્તુ છે, એક વેજીટેબલ અને બીજું બીટી કોટન. એટલે બીટી કોટનથી મિલ્ક પ્રોડક્શન વધશે પણ ગાયની હેલ્થ છે એ ખરાબ થશે. એટલા માટે આપણે એ વસ્તુ આપતા પાછું આપણે એ જ મિલ્ક પાછું પીવાનું. એટલે આપણે ઓર્ગેનિક કહીએ ને ફરી પાછું ફળ ખવડાવીએ તો એ પેટમાં એના જવાનું છે, એના પેટમાં જશે એટલે અલ્ટિમેટલી આપણા બોડીમાં જશે. અપાર્ટ ફ્રોમ માય બોડી ધ કસ્ટમર ટુ હુમ આઈ એમ એબલ ટુ સર્વ, બરાબર. તો હું એમને બી ઝેર આપું કે હું લઉં તમે બી લો. તમે દિવસમાં કેટલી વાર અને કયા ફૂડ આપો છો? બેઝિકલી મોર્નિંગ જે રૂટીન આપણે 3 ટાઈપ્સ હોય છે કે ભાઈ સવાર, બપોર ને સાંજ, બરાબર છે. જે આપણું રૂટીન છે સેમ એપ્લિકેબલ ટુ એનિમલ ઓલ્સો. પણ અમે મોર્નિંગમાં શું કરીએ કે આફ્ટર મિલ્કિંગ થોડું સનલાઇટ થાય ને એટલે વિલ મૂવ ટુ અવર કાઉસ. એમને ચરવા દેશું ને એટલે પેટ ભરીને ખાશે. અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે એમને જે વનસ્પતિ ખાવી હશે ને એ જ ખાશે, બરાબર. સાંભળ્યું હોય કોઈ વ્યક્તિને હેલ્થનો પ્રોબ્લેમ હોય કે ભાઈ સમજો કે નોર્મલ ટેમ્પરેચર આવ્યું છે કે કોઈ ડિઝીઝ છે, બરાબર છે. જો ગાયને એ વસ્તુની ફિલિંગ હોય ને આપણા પ્રત્યે, સમજો હું આજ મારી જ વાત કરું, આઈ એમ અટેચિંગ વિથ માય કાઉ સિન્સ મોર દેન 2 years, બરાબર. મને કંઈ પ્રોબ્લેમ છે હું એની પાસે આમ પેલું જે કહેવાય ને ખંજવાળતા હોઈએ ને તો એને એ વસ્તુની ફીલ આવે કે મારા બોડીમાં શું પ્રોબ્લેમ છે, કે મારા બોડીમાં ટેમ્પરેચર છે કે મારા બોડીમાં કોલ્ડ છે કે ફીવર છે કે વોટ એવર, બરાબર. પછી એ શું કરશે, અહીંયાથી ચરશે એ વસ્તુ કે જે મારા બોડીને હીટ કરશે. એટલે એનું મિલ્ક પીસ ને એટલે બાય ડિફોલ્ટ મારો રોગ છે દૂર જતો રહેશે. પેલા ટાઈપ ઓફ મિલ્ક છે જે તમે હમણાં રિસેન્ટલી મેન્શન કરી, બેઝિકલી આમાં છે ને A1 અને A2. તમે આ જે કેટલી 64 આઈ થિંક અરાઉન્ડ 65 એમાંથી મિલ્ક આપતી કેટલી છે અત્યારે? મિલ્કિંગ કાઉસ આર 12 અત્યારે. કેટલું? અને એવરેજ કઈ ઓન એન એવરેજ ટોટલ અરાઉન્ડ 65-70 લીટર્સ. એટલે ગાયને દોવાનો એમ કે સવાર સાંજ 2 ટાઈમ કે 1 ટાઈમ જ કે? જનરલી ગાયનો મિલ્કિંગ ટાઈમ ઇઝ 2 times, મોર્નિંગ એન્ડ ઇવનિંગ. બટ one thing is must consider, that is duration. It has to be 12 hours, not less than 12 hours, બરાબર. એમને જે દોવાનો સમય હોય છે ને એમાં ગેપ 12 કલાકનો હોવો જોઈએ. તો શું છે કે પ્રોપર મિલ્કિંગ આવે. કેટલાક મંથ સુધી ગાય દોવા દે કે પછી? હવે એકચ્યુઅલી એ જે સવાલ છે ને તમારો બહુ સારો સવાલ છે, બરાબર છે. એ ડિપેન્ડ કરે છે, એ બ્રીડ ઉપર બી ડિપેન્ડ કરે, પછી એમની હેલ્થ ઉપર ડિપેન્ડ કરે, બરાબર. પછી એમની સાયકલ હોય, પ્રેગ્નન્સીની સાયકલ હોય એના પર બી ડિપેન્ડ કરે. મેં તમને ફિલ્ડ પર બતાવી મારી આ ત્યાં પેલો બ્લુ પટ્ટો હતો, બરાબર. એ છેલ્લા 2.5 વર્ષથી મને દવા આપે છે. પછી એ પ્રેગ્નન્ટ હોય ના હોય, એના પેટમાં એનું બચ્ચું હોય, બરાબર. મિલ્કિંગ કાઉ સિન્સ ટુ એને આપે કરવું પડે. લંપી વાયરસ આવ્યો તો એની કઈ ઇફેક્ટ પડી નથી? એકચ્યુઅલી જો ગાયોના આશીર્વાદ જ એવા છે ને કે અહીંયા આપણે કોઈ પ્રોબ્લેમ નથી.
એટલે ઇવન અમારે ખડિયામાં હોય અને પ્લસ ત્યાં બી એક ગામને ખડિયા આખા મતલબ વિલેજમાં બધાને ત્યાં ઘરે ઘરે હતું, પણ અમારી ગૌશાળામાં એક બી કાઉને નથી થઈ, કઈ અસર જ નથી થઈ. અને અમે બાંધીને બી જે બાંધેલી ગાય અને જે પાડેલી હોય એને તો મોસ્ટ ઓફ નથી થયું ને લંપી, કે એમાં બી હતું? ના, એમાં બી થયું છે, ડેથ બી એટલી થઈ છે, એમાં બી થયું છે. તો જનરલી આજે કેવાય ને કે વન કાઇન્ડ ઓફ વાયરસ હશે કે જે મચ્છરથી ફેલાતો હતો. આજ સમજો કે આજે મને બાઇટ કર્યું, મને ફોર એક્ઝામ્પલ કે હું કાવ કે એનિમલ છું, મને બાઇટ કર્યું, એ ઉડીને બીજે કઈ જશે, એને બાઇટ કરશે, એટલે એકબીજાને ઇન્વિટેશન આપતા રહે એ રીતે ફેલાતું જાય. એ પાછો કાઉસ માટે જ હતો. બફેલોમાં નહોતો, ધેટ ઇઝ ફોર કાઉસ ઓન્લી. સર આપણે 12 ગાય હોય તો આઈડીમાં 2 કાપતી, તો એટલે દોવા માટે કઈ રીતના 12 દોવામાં છે ને, જો મિલ્કિંગ મશીન બી આવે પણ આપણે મેન્યુઅલી જોઈએ છે. વી આર નોટ યુઝિંગ એની કાઇન્ડ ઓફ કારણ કે મશીનને મગજ ના હોય, માણસને હોય, બરાબર. એનું ડ્યુરેશન સમજો કે એની સી હેવિંગ કેપેસિટી ઓફ 6 or 7 લીટર, બરાબર છે. તો મશીનમાં તમે લગાવી દીધું ફોર એક્ઝામ્પલ, તો એની સ્પીડ એકદમ જોરદાર હોય, બરાબર. તમે સમજો 30 સેકન્ડનો બી ચેન્જ આવ્યો ને તો બ્લડ આવી જાય, કારણ કે મશીન મૂક્યું એટલે ગમે તે વસ્તુ ખેંચશે, પૂરું થયું તો બ્લડ ખેંચશે. ફિલિંગ પણ હોય છે, એટલે તો જેના પાસે દૂધ હોય એ જ નીચ પાસે એક ફિલિંગ પણ છે, અને મશીન તો મશીન જ છે. તમે લોકો જે સેલ કરો છો એ મિલ્કની પ્રાઇસ શું છે? 65 ડિલિવરી ફ્રી. ઓકે, હોમ ડિલિવરી આપો છો ને? ઓકે, કેટલા ડિલિવરી બી એક છે આપણી પાસે. અને ટોટલ સ્ટાફની વાત કરીએ તો 6-7 જણ છે, કે કોઈ છે પર્ટિક્યુલર ફાર્મિંગ જોવે છે, કોઈ ગૌશાળા જોવે છે, કોઈ ખેતી જોવે છે, કોઈ ઘઉં જોવે છે, એ રીતે. અને બધા રૂરલ એરિયામાંથી જ છે? ડિફરન્ટ એરિયાના છે, કોઈ ગીર વિસ્તારના છે, કોઈ પોરબંદરના છે, કોઈ દ્વારિકાના છે, અને એક ભાઈ છે એ લોકલ છે. તમે કીધું કે અહીંયા 65 ગાય છે, તો એમાંથી કોઈને કંઈ મેડિકલ પ્રોબ્લેમ આવે તો એના માટે અહીંયા હોસ્પિટલ તો હશે નહીં, તો શું કરવું? મેડિકલ પ્રોબ્લેમ આવે ને એટલે મેન્ટલી આપણે સૌથી પહેલાં તો પ્રિપેર રહેવું પડે, બરાબર છે. હવે સમજો કે આપણને મને જ ગાયની સમજ ના હોય, અને એકચ્યુઅલી એ વસ્તુ નોર્મલ હોય. સમજો કે આફરો નામ સાંભળ્યું છે? ગાયને આફરો ચડ્યો, ગાયને આફરો ચડે એટલે શું થાય? પેટ જાડું થાય, બરાબર છે. હવે ખ્યાલ જ ના હોય તો આપણને શું થાય? આને શું થઈ ગયું? આટલું મોટું પેટ થઈ ગયું, સમથિંગ સિરિયસ. બટ ધીસ ઇઝ નોટ સો સિરિયસ એટ ઓલ અન્ટિલ વી ગેટ ધેટ કાઇન્ડ ઓફ નોલેજ. આપણને ખ્યાલ ના હોય તો એ સિરિયસ છે, બાકી કઈ નહીં, નોર્મલ રૂટીન બેઝ ઉપર છે, બાકી નોર્મલ કેસ છે એવી રીતે. બરાબર. એ કેસમાં એ ખાશે બી નહીં, ફરીએ રાખશે, આટા મારીએ રાખશે, એવું બધું કરશે. એ કેસમાં નોર્મલ તમે સોડા અને દૂધ બંને ભેગું કરીને પાઈ દો એટલે 20 મિનિટમાં ગાય નોર્મલ થઈ ગઈ અને રૂટીને ખાવા માંડે. આપણને એવું લાગે નહીં ને કે હવે આ કેસમાં ડૉક્ટર બોલાવવો પડશે, ત્યાં સુધી ડૉક્ટર નહીં બોલાવે. પછી એ પ્રેગ્નન્સીનો કેસ હોય કે નોર્મલ કેસ હોય કે કોઈને ગાયને લાગ્યું છે, ચાલી નથી શકતી, લંગડી છે, કે ઝઘડો થયો એમાં કંઈ લાગ્યું છે, વોટ એવર. જનરલી 99% તો અમે ઇન્ટરનલ સોલ્વ કરી નાખીએ એઝ પર અવર બેસ્ટ નોલેજ. પછી એવું લાગે કે હવે કોઈ રસ્તો નથી તો પછી એને બોલાવીએ. અને એકચ્યુઅલી નેચરલ છે, એડિશન કોઈ વસ્તુ તમે સૂંઘો, સ્મેલ લો, એની ઢાંકણ ઓપન કરો. અમે છે ને જે રીતના ઓર્ડર આવે ને બિલોણાથી બનાવી નાખીએ. એટલે તમે પેલા આ ઘીનું પ્રોડક્શન કરો છો તો એ સેલ કરો છો? આપણી પાસે મેજર માર્કેટ બ્રાન્ડિંગ ઘીમાં નથી લગાવ્યું કે લગાવ્યું? ના, હવે લગાવ્યું. ના, હવે અત્યારે અમે તમે અમે 2500 છે. પ્રાઇસ શું રાખો? અમે ઘરે જ બનાવીએ. અત્યારે મુંબઈ ને એ બાજુ બધે જાય એટલે કહું ને કે જેમને ગાય હશે એમને ફીલ આવી જશે. એકદમ પ્યોર ઘી છે. અમે આવી જ રીતે એનીથિંગ એલ્સ છે હવે કે પૂછવાના? જાપાન કેમ જનરલ ગયો છે? ડોન્ટ હેઝિટેટ, જસ્ટ આસ્ક. મને જેટલું નોલેજ છે આઈ એમ એબલ ટુ ગિવ યુ. Sir, how to distribute this? Pardon? How to distribute? By soap or? No, actually I'm having clients, to be very honest. I told you previously that I was at Ahmedabad for 22 years. Okay. So I'm having my own market. Individual customers, one
I'm having my own market, whether in Gujarat or Maharashtra. We are also planning to launch our cow ghee in Amazon also. અમે લોકો એ બી પ્લાન કરીએ છીએ. અપાર્ટ ફ્રોમ દેટ જે બી ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે એ બી અમે એમેઝોનમાં પુટ કરવાના છીએ. જે અમારી નેક્સ્ટ સ્ટ્રેટેજી બી છે અને પ્લાન બી છે. એક વખત બ્રાન્ડિંગ થઈ જાય તો તે કેન બી, પણ બ્રાન્ડ વગર કંઈ ના કરી શકે. બ્રાન્ડ વગર શું છે કે આઈડેન્ટિફિકેશન લોંગ ટર્મ ના ચાલે. આપણે આ જે પેકિંગમાં દૂધ આવે એનો ટેસ્ટ આખા વર્ષ સમજે સેમ જ હોય છે. જે આપણે આ દૂધ લેતા હોય એમાં દર વખતે થોડોક ચેન્જ આવે ઋતુ પ્રમાણે ચેન્જ આવે. આવવો જ જોઈએ. હું તો એમ કહું આવે ને આવવો જ જોઈએ. કારણ કે એનું આઈડેન્ટિફિકેશન છે પ્યોરિટીનું. મોન્સૂન આવે ત્યારે બહુ બધા પ્યોરિટીનું આઈડેન્ટિફિકેશન શું ખવડાવે છે ને એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એવું કંઈ આપણે માંડવી થઈ જાય ને પછી મગોટું ખવડાવે ને તો તમને એની સ્મેલ આવે જ. દૂધમાં તો એને ખવડાવવામાં ધ્યાન રાખવું પડે કે આ જ ખવડાવવાનું. ગાયને કેર કરવા માટે એના રૂટીનમાં શું શું ખવડાવવું છે ને એ બી ઇમ્પોર્ટન્ટ રાખે છે. સમજો કે મારું પ્રોડક્શન લેસ થઈ ગયું તો હું વિલ બી રિસ્પોન્સિબલ. પછી મારા ફેટ ઓછા થઈ ગયા તો હું વિલ બી રિસ્પોન્સિબલ. મને તો કસ્ટમરનો ફોન આવશે, નિલેશભાઈ 2 દિવસથી છે ને દૂધમાં મલાઈ જામતી નથી બરાબર. અમારે બધા છે ને મિલ્ક એટલા માટે લે છે કે ગીર કાઉનું ઘી બી બની જાય. આટલી જાડી મલાઈ હોય છે. એટલે ઇન શોર્ટ આ બધી વસ્તુનું આપણે ફોકસ રાખવું પડે કે એને સમતોલ આહાર આપવો પડે કે ભાઈ મારું ફેટ બી ડાઉન ના જાય એઝ વેલ એઝ મારું પ્રોડક્શન બી ડાઉન ના જવું જોઈએ. એટલે જુનાગઢમાં કોઈ બી એરિયામાં ડિલિવરી પહોંચાડો છો? તમને લોકોને અહીંયા અમદાવાદથી અહીંયા આવવાની ઇન્સ્પિરેશન કેમ મળી? તો તમે બે આવો. સાચું કોઈ ખોટું? તો આ લોકો બી બેઝિકલી મોટા ભાગના દે આર કમિંગ ફ્રોમ વેરી ઇન્ટિરિયર પાર્ટ, રાઈટ? તો અત્યારે બધાના અત્યારે બીબીએ કર્યું પછી એમબીએ કર્યું પછી એનું ગોલ શું છે કે મેટ્રો સિટીમાં જવું છે. બધાને એવું છે કે અમદાવાદ જવું છે, રાજકોટ. તમે સાચું રીઝન આપશો તો એ લોકોને બી એક See, honestly વાત કરું ને, when I completed my MBA, I don't have any choice apart from doing job. કારણ કે મારે પૈસા તો જોઈતા જ હતા પણ મારું ફેમિલી બેકગ્રાઉન્ડ એટલું સ્ટ્રોંગ નહોતું ઓનેસ્ટલી, તો મારે જોબ કરવી પડતી હતી ત્યારે. પણ ત્યાં મેં આટલી જોબ કરીને હું ફાઇનાન્શિયલ સ્ટેબલ થયો એટલે હું મારી જાતે સેલ્ફ ડિસિઝન લઈ શકું કે ભાઈ મારું ઇન્વેસ્ટમેન્ટ અત્યારે કેપેસિટી છે કે એટલું ઇન્વેસ્ટ કરી શકું. અને બીજું મારી પાસે માર્કેટ છે કે જ્યાંથી હું મારું અર્નિંગ લઈ શકું કે મારી અર્નિંગને બી ઇફેક્ટ ના આવે. બરાબર, સેમ એપ્લિકેબલ ટુ યુ ઓલ્સો. તમે ફાઇનાન્શિયલ જો એવી સ્ટેબિલિટી સારી હોય ને તો હું કોઈ ડોન્ટ ડુ જોબ. તારીખ 27/1/2023 રોજ MGNCRE તરફથી અવની મેડમ આવેલા છે, નિરંજના મેડમ આવેલા છે અને એના સહયોગથી અમારી કોમર્સ MBBA કોલેજ JJCET કોમર્સ MBBA કોલેજ જે અહીંયા બિલખામાં જ છે એમના વતી હું જયશ્રી ઓળેદરા BBAના HOD 10 સ્ટુડન્ટ્સ જોડે અમે અહીંયા અવંતા ગીર ફાર્મની મુલાકાત લીધેલી. જેમના માલિક છે નિલેશભાઈ. એમને બહુ જ સરસ ગીર ગાયનું મહત્વ અને એને રિલેટેડ જેટલા પણ સ્ટુડન્ટ્સે ક્વેશ્ચન પૂછ્યા બહુ સેટિસ્ફેક્ટરી આન્સર આપ્યા અને અમે અહીંયા 2 કલાક બહુ સરસ રીતે નેચરલ ક્લાઇમેટમાં વિતાવ્યો. એ બદલ હું નિલેશભાઈનો ખૂબ ખૂબ આભારી છે. એમની ગીર ગાયના દૂધની સરસ ચા પણ અમે ની હોસ્પિટાલિટી પણ અહીંયા એન્જોય કરી. મેડમે બહુ સરસ રિસર્ચ કરી અને આ અવંતા ગીર ગાયના ફાર્મ અને કાઉ ફાર્મિંગની મુલાકાતનું એરેન્જમેન્ટ કર્યું. તો હું એમને બી કોમર્સ કોલેજ વતી એઝ એ HOD ઓફ BBA થેન્કફુલ, વી આર વેરી મચ થેન્કફુલ મેડમ ટુ યુ. અને ખાસ કરીને જે આ નેચરલ વિઝિટ થઈ, બાકી અમારા BBAના કોર્સ તરીકે પ્રોફેશનલ ઘણા બધી ઇન્ડસ્ટ્રીમાં કોર્પોરેટ્સમાં મોટા મોટી કંપનીમાં અમે વિઝિટમાં પ્લાન્ટ વિઝિટમાં લઈ જઈએ છીએ પણ એક આ અલગ જ અનુભવ થયો. તો હું એવું ખાસ કહીશ કે ધીસ ઇઝ અ ફોરવર્ડ લિંકેજ ટુ બેકવર્ડ લિંકેજ. આપણે આગળ જ મૂવ થવા માંગીએ છીએ અને ફોરવર્ડ લિંકેજમાં બિલીવ કરીએ છીએ, જ્યારે MGNCREના સપોર્ટથી બેકવર્ડ લિંકેજમાં પણ આપણે લિંક થઈએ છીએ
કે અત્યારે વધારે મહત્વનું એ છે કે આપણે આપણા ઓરિજિનાલિટીમાં જે જીવતા એગ્રીકલ્ચરમાં એ જ વાતાવરણમાં પાછા આવીએ તો હેલ્ધી પણ રહેશું, સારું ફૂડ પણ મેળવશું, સારી ક્વોલિટીનો આપણો ઓરિજિનલ ખોરાક પણ મેળવશું અને ઓવરઓલ આપણું ખરેખર કલ્ચર શું છે એને મેન્ટેન પણ કરી શકશું. તો આઈ એમ વેરી મચ થેન્કફુલ ટુ MGNCRE અને નિરંજના મેડમ અને નિલેશભાઈ ફોર પ્રોવાઇડિંગ સચ એ ગુડ ઓપોર્ચ્યુનિટી ટુ અવર સ્ટુડન્ટ્સ. થેન્ક યુ વેરી મચ. So I would like to thank Government Education Ministry, MGNCRE, and represented by Avni ma'am, and also very much thankful to Principal ma'am from JJCET MBA College. It's been very kind and nice to having a healthy conversation, and again I'm looking forward many more to come as far as the student is concerned. Further, the student who want to get more and more knowledge, you are welcome at any point of time. Thank you. And thank you on behalf of Avanta Gir Gausala. Jai Go Mata.